તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. હાલો વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું પ્રતિક્ષર તમારું JSK ગુરુકુલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવાના છીએ જવાહર નવોદય, તેમાં અંકગણિતમાં ચેપ્ટર નંબર 8 સાદા અપૂર્ણાંકનું દશાંશ અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંકનું સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું છે. તો કઈ રીતે? તો આને કહેવાય સાદો અપૂર્ણાંક. જો આ સાદો અપૂર્ણાંક કહેવાય, એને દશાંશમાં, જો સાદામાં 1/2 હોય તો એને દશાંશમાં લખાય 0.5. એવી જ રીતે જો 1/4 હોય તો એની જગ્યાએ લખાય 0.25. એ જ રીતે જો 1/8 હોય તો એને લખાય 0.125. એ જ રીતે 1/16 હોય તો એને લખાય 0.0625. એ જ રીતે 1/5 ને લખાય 0.2. 1/25 હોય તો લખાય 0.04. એ જ રીતે 1/125 હોય તો લખાય 0.008. 1/625 હોય તો એને લખાય 0.0016. સમજાઈ ગયું? તો આ થોડાક આપણે યાદ રાખવાના છે. આ યાદ રાખશો તો પરીક્ષામાં તમને સારું પડશે. આને યાદ રાખવાનું, આને યાદ રાખવાનું, આને યાદ રાખવાનું. સમજાણું? આમાં પાછું એક વ્યવસ્થિત તમને યાદ રાખવા માટે સારું શું પડશે કે આ બેની જોડીમાં યાદ રાખવા. જો આ બેની જોડી છે, એ જ રીતે આ બંનેની જોડી છે, એ જ રીતે આ બંનેની જોડી છે, એ જ રીતે આ ઉપર નીચે જોડી છે. 1/2 હોય તો એને 0.5 લખાય, તો 1/5 હોય તો એને લખાય છે 0.2. જો છે આ પહેલી જોડી, સમજાય છે ને? આ પહેલી જોડી છે એ મેં અહીંયા લખી. એવી જ રીતે બધી જોડીઓ છે. આટલું યાદ રાખશો એટલે આગળ દાખલા ગણવામાં સરળતા રહેશે. હવે આગળ જોઈએ, કેટલાક નમૂનાના પ્રશ્નો છે એને જોઈએ. તો પહેલા તમને પૂછ્યું છે કે 1.25 ને સમાન અપૂર્ણાંક એટલે કે એનો સાદો અપૂર્ણાંક કરવાનો છે. તો 1.25, તો પોઈન્ટ પછી કેટલા છે? 0.25. તો પોઈન્ટ પછી 0.25 છે, એનો મતલબ પેલા તો આ એક છે ને, એક આખો તો લખી જ દેવાનો. આ એક પૂર્ણાંક, આ એક આખો છે. 0.25 ની જગ્યાએ શું લખાય? તો જો અહીંયા તમને બતાવેલું છે 0.25 ની જગ્યાએ લખાય, શું લખાય? 1/4. આ 0.25 ની જગ્યાએ લખી શકાય 1/4. લખાઈ ગયું? સમજાણું ક્યાંથી લીધું એ? તો આપણે એને અહીંયાથી લીધું. જો અહીંથી લીધું. 0.25 ની જગ્યાએ 1/4. આની ગણતરી તમે બીજી રીતે કરવા જાઓ તો આવી રીતે પણ કરી શકો છો કે 1.25 છે તો એક આખા કહેવાય, અને 0.25 છે, 0.25 ના છેદમાં કેટલા કહેવાય? 2 આંકડા હોય. પોઈન્ટ પછી 2 આંકડા હોય એટલે 100 કહેવાય. તો 25 ચોક 100, તો એક પૂર્ણાંક 1/4. આવી રીતે પણ જવાબ આવે. અને ડાયરેક્ટ જો તમે ઉપરની કિંમતો યાદ રાખી લ્યો તો એ જવાબ આવે કે 0.25 ની જગ્યાએ ડાયરેક્ટ લખી દેવાનું 1/4. તો આપણો જવાબ કયો સાચો થયો? ઓપ્શન નંબર એ સાચો. પછી પ્રશ્ન નંબર 2 જો. પ્રશ્ન નંબર 2 એમાં કીધું છે કે 5.125 ને અપૂર્ણાંકમાં બદલવાથી શું આવશે? તો 5.125 આ દશાંશ છે, એને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો પોઈન્ટ પછીનું ધ્યાનમાં લ્યો. 0.125, તો આપણે જે કોષ્ટક જોયું હતું આગળનું, એમાં 0.125 ને 0.125 આવડવા એની બરાબર શું લખાય છે? 1/8 લખાય છે. આ લીલા કલરનો ભાગ જોઈ લેજો. 0.125 હોય એની જગ્યાએ શું લખાય? 1/8 લખાય. તો હું ડાયરેક્ટ જ લખી 5 આખા અને 0.125 ની જગ્યાએ 1/8. તો કયો જવાબ છે? ઓપ્શન નંબર સી સાચો છે. આને જો તમે બીજી રીતે કરો તો આવું થાય. 5 આખા છે, 5.125 છે, તો 5 અને 125 ના છેદમાં પોઈન્ટ પછી 3 આંકડા છે એટલે છેદમાં કેટલા આવશે? 1000. તો
125 અઠ્ઠા કરશો એટલે 1000 થશે અને અહીંયા 1/8 આવશે. તો વધારે સારી કઈ રીત પડશે? આ રીત પડશે. આ બીજી રીત થોડુંક તમને કન્ફ્યુઝન કરશે. જો પેલું કોષ્ટક યાદ રાખી લેશો તો આ પહેલી રીત સૌથી સારી પડે છે. તો આપણો ફાઇનલી જવાબ આવે છે ઓપ્શન નંબર સી. એ જ રીતે આપણે જોઈએ પ્રશ્ન નંબર 3. એમાં કીધું છે કે સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં ગોઠવીએ એની પહેલા બધી સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. અહીંયા છે 1/3, અહીંયા છે 1/2. હવે 0.25 ને શું લખાય? તો આપણે આગળ કોષ્ટકમાં જોઈ લીધું હતું કે ભાઈ 0.125 હોય ને એની જગ્યાએ 0.125 ની જગ્યાએ લખાય 1/4 લખાય. તો 0.25 ની જગ્યાએ લખાય 1/4. એ જ રીતે અહીંયા આ ઓપ્શન એ ની કિંમતો, આ ઓપ્શન બી ની કિંમતો 1/4, 1/2 અને 1/3. સેમ ટુ સેમ આ ઓપ્શન સી ની કિંમતો લખું છું. 0.25 ની જગ્યાએ લખાય 1/4, 1/3, 1/2. એ જ રીતે આની કિંમતો લખું છું 1/2, 1/3 અને 1/4. તો ચડતો ક્રમનો મતલબ શું થાય કે અંશ સરખા છે. જો બધાના અંશ સરખા છે, બધાના અંશમાં 1 1 જ છે. જો છે બધાના અંશ સરખા છે તો જેમ છેદ મોટો એમ સંખ્યા નાની, જેમ છેદ નાનો એમ સંખ્યા મોટી. તો ચાલો બધાના અંશ સરખા છે 1 1 1. તો 2 3 ને 4 કઈ રીતે ગોઠવશું ચડતા ક્રમમાં? જો છેદ મોટો સંખ્યા નાની તો ચડતા ક્રમમાં પેલા કઈ સંખ્યા આવે? નાની, પછી કઈ આવે? મોટી. તો નાનામાં નાની સંખ્યા કઈ? તો 1/4 નાનામાં નાની કહેવાય. એની પછી એનથી મોટી સંખ્યા 1/3 અને એનથી મોટી સંખ્યા 1/2. તો આ નાની, આ મધ્યમ અને આ સૌથી મોટી થઈ. તો આ થઈ ગયો ચડતો ક્રમ. તો ચડતો ક્રમ ગોઠવવા પ્રમાણે કયો ઓપ્શન સાચો છે? જુઓ કયો ઓપ્શન સાચો છે? ઓપ્શન નંબર સી. ઓપ્શન નંબર સી માં તમે જુઓ પહેલા 1/4 છે, 1/3 છે, 1/2 છે. તો ઓપ્શન નંબર સી સાચો. સમજાઈ ગયું? હવે જોઈએ ચોથો પ્રશ્ન. ચોથા પ્રશ્નમાં કીધું છે એકદમ સરળ છે. આને દશાંશ સ્વરૂપે દર્શાવવું છે. 16 આખા છે અને 7/છેદમાં કેટલા છે? 100. તો બસ થઈ ગયું. 16 અને પોઈન્ટ કરીને છેદમાં કેટલા મીંડા છે? 2 મીંડા. તો 2 મીંડા હોય તો બે સંખ્યા આવી પડે 0 અને 7. સમજાઈ ગયું? 0.07 આ રીતે આપણે લખી દેશું. તો આનો જવાબ કયો ઓપ્શન સાચો છે? જો ઓપ્શન નંબર બી સાચો છે. 7/100 હતા ને એટલે આપણે 2 પોઈન્ટ લખ્યા છે. પોઈન્ટ પછી 2 આંકડા લખવા પડે. બરોબર? ચાલો હવે આપણે આગળના વિડીયોમાં મળશું. એમાં આપણે જે પ્રવેશ પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાઈ ગયા છે એની પ્રેક્ટિસ કરશું. અને પ્રવેશ પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયા હોય ને એ જ ટાઈપના પ્રશ્નો વારે વારે પૂછાતા હોય છે. એટલે શાંતિથી દરેક પ્રશ્નોની પ્રેક્ટિસ કરશો. જે અહીંયા હું તમને કરાવું છું એની પ્રેક્ટિસ કરશો એટલે તમને પરીક્ષામાં કોઈ દિવસ તકલીફ પડશે નહીં. જય શ્રી કૃષ્ણ.